દોસ્તો, કદાચ ક્યારેક આપણી સાથે પણ આવું જ બનતું હશે, પણ નસકોરા બોલવા પાછળ પણ ઘણા બધા કારણો છે. જો તમને ઊંઘતી વખતે નસકોરા બોલે છે તો તમને હૃદયની બીમારી હોઈ શકે, અથવા તમારું ખરાબ કોલેસ્ટ્રોલ લેવલ હાઈ હોઈ શકે, તમને ડાયાબિટીસ પણ હોઈ શકે, અથવા ભવિષ્યમાં થઈ શકે છે. તમારું શરીર જાડું હોય તો પણ નસકોરા વધુ બોલી શકે છે. તમે દારૂનું સેવન કરતા હો તો પણ તમારા નસકોરા વધુ બોલશે. આજે હું તમને નસકોરા બોલવાનું બંધ કરવા માટેની 3 ટેકનિક બતાવવાનો છું કે જે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો એ ટેકનિક જોવા માટે વિડીયો અંત સુધી જુઓ. જો તમે પહેલીવાર આ ચેનલમાં આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન બટન દબાવવાનું ભૂલશો તો નહીં જ. દોસ્તો, સૌપ્રથમ જે નસકોરા બંધ કરવા માટે ભોજનમાં શું ધ્યાન રાખવું જોઈએ? દોસ્તો, તમારા ભોજનમાં લિક્વિડ અને તરલ પદાર્થોનું સેવન વધારી દેવું જોઈએ, અને જે શાકભાજી અને ફ્રૂટમાં પાણીનું પ્રમાણ વધુ છે એવા જ શાકભાજી અને ફ્રૂટ લેવા જોઈએ, જેમ કે કાકડી, ટમેટા, પાલક, બ્રોકલી, દૂધી, કોળું વગેરે. અને ફ્રૂટ્સમાં તરબૂચ, દ્રાક્ષ, નારંગી, સંતરા, નાળિયેર વગેરે લેવું જોઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમે શાકભાજી અને ફ્રૂટના નામ જણાવી દઈશું, તો એ પણ વાંચી લેશો. સાથે સાથે તમે ઉનાળામાં છાશ પીવો છો તો તેમાં ફુદીનો ઉમેરીને પીવાથી પણ તમારા નસકોરા ધીમે ધીમે બંધ થઈ જશે. દોસ્તો, બીજું છે ઘરગથ્થુ ઉપાય. નસકોરાના નિવારણ માટે ઘરગથ્થુ ઈલાજ પણ છે, જેમાં રાતે સૂતી વખતે ફુદીનાના તેલની સુગંધ લેવાથી પણ નસકોરા ધીમે ધીમે ઓછા થવા લાગશે. જેમને સાઇનસની બીમારી છે તેમને પણ તેનાથી ફાયદો થશે. સાથે સાથે તમારા ઘરની અંદર જે તજ છે, જેને દાલચીની પણ કહેવામાં આવે છે, તેને રાત્રે આરામમાં જતી વખતે સૂંઘવી જોઈએ, જેનાથી પણ તમારા નસકોરા ધીમે ધીમે ઓછા થઈ જશે. ત્રીજી બાબત છે નસકોરા માટે એક્યુપ્રેશર. દોસ્તો, એ માટે આપણે આવી રીતે કેટલાક એક્યુપ્રેશરના પોઈન્ટ દબાવવાના છે. હું તમને શીખવાડું છું. સૌ પ્રથમ નાકની નીચે આવી રીતે 20 વખત પ્રેસ કરવાનું છે. મનમાં 1 2 3 4 5 6 એવી રીતે ગણતા જાઓ અને 20 વખત આવી રીતે પ્રેસ કરો. દોસ્તો, ત્યારબાદ આવી રીતે 20 વખત ત્યાં જ આંગળી રાખી અને ક્લોકવાઇઝ આપણે આંગળી આવી રીતે ઘુમાવવાની છે 20 વખત, અને ત્યારબાદ એન્ટી ક્લોકવાઇઝ પણ કરવાનું છે. એટલે કુલ 20 વખત આ કરવાનું છે. દોસ્તો, ત્યારબાદ આવી રીતે આંગળીમાં થોડું તેલ અથવા ગાયનું ઘી લગાવીને આપણે આંગળીઓ ઉપર તરફ લઈ જવાની છે, આવી રીતે સાઈડમાંથી. એ પણ આપણે 10 વખત કરવાનું છે. 1 2 3 4 5 6 7 8 9 10 એવી રીતે મનમાં ગણી અને 10 વખત આ કરો. દોસ્તો, ત્યારબાદ ઉપરથી નીચે તરફ આવી રીતે આવવાનું છે. તે પણ આપણે 10 વખત કરવાનું છે. મનમાં 1 2 3 4 5 6 એવી રીતે ધીમે ધીમે ગણો અને ઉપરથી નીચે તરફ આવો. દોસ્તો, ત્યારબાદ આવી રીતે આપણી આઈબ્રો ઉપર આપણે 10 વખત આવી રીતે કરવાનું છે, ધીમે ધીમે. તેમાં પણ 1 2 3 4 5 6 7 8 9 10 કાઉન્ટ કરવાના છે. કુલ 10 વખત આવી રીતે કરવાનું છે. તો દોસ્તો, આ બાબત ધ્યાનમાં રાખવાથી તમને 100% નસકોરામાંથી મુક્તિ મળશે જ.
જો તમને માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન બટન દબાવવાનું ભૂલશો તો નહીં જ. નમસ્કાર.